માનસી, તને એમ હતું કે મને ખબર નહીં પડે? આખા ગામને કહ્યું ને મને જ ન કહ્યું. ઊભી ગોળી આવી છો, બે તો ખરી. એકવાર કહ્યું હોત તો હું તારી બસ વહી જાત. એમાં કહેવાનું શું હોય? નોકરી માટે તો લોકો પરદેશ જતા હોય છે ને હું તો ખાલી શહેરમાં જાઉં છું. હા તો કેટલા દી માટે જાશો? કાંઈ નક્કી ન કહેવાય. કદાચ એકાદ બે વર્ષ તો નીકળી જ જશે. તો હું નોરતામાં નહીં આવ. એટલે નોરતામાં બધું કામ કરવાનું હોય ને. તું તોરણ ને લાઈટું બાંધે ને હું અંબે માતાના મંદિરને ધોઈને ફૂલોથી શણગારું. હવે તો તું હાલ્યો જાય તો બધું મારે એકલીએ કરવું પડશે. તે કરજે ને હવે એકલી. હા ભાઈ, તમે તો મોટા લાડ સાહેબ થઈ ગયા ને એટલે આવા નાના કામ ન કરે. પણ યાદ છે ને પહેલા તું વાદળી સડ્ડી પહેરીને નિશાળે જતો હતો. અને તું રિબિન વાળા બે સોટલા વાળીને એ જ નિશાળમાં મારી હારે આવતી હતી. હા. અને ઓલું યાદ છે? એકવાર તારી સડ્ડી પર સિંગમ ચોટી ગઈ હતી. એક તે સોડાડી તે વાયડી. બહુ દોડી ન થા. અને ઓલું યાદ છે? ગૌરવ નસેલાથી આપણે મેળામાં જતા હતા. હા, ને સકડોળમાં બેઠા હતા. સકડોળ જેવું ઉપર જાતું ને તું કેવી રાઈડો પાડતી ને. હા તો પાડો જ ને. પેટમાં કેવા ગલગલિયા થતા હતા. એ તને ઓલું યાદ છે? તું ચિત્રના પેપરમાં પતલો હાથી દોરતી હતી. ને ભૂલી ગઈ ઉદ્યોગના પેપરમાં હું તો તને ઘર બનાવી દેતો હતો. તો પછી આજે એ ઘર મૂકીને કેમ જાશું? ઉઠાનું ઘર તો બનાવતો હતો, પણ હવે પાકું ઘર બનાવી શકું એટલે જ આવશું. હારું બાપા જા. મને તો હાથમાં પછી ભણવા જ ન દીધી. નકર હું તારી ભેગી આવત. એ બધું તારા બાપાના લીધે થયું. મેં તો કહ્યું જ હતું કે આગળ ભણાવો, પણ એ એકના બે નો થયા. જાવા દે ને, ઈ તો એવા જ છે. પણ ચિંતન તું ઈ તો કે તું ઓલી ગઝલો ને કવિતા હજી લખશો? વસંતના વહેતા પવનનો
ખુશ્બુ તારી વિખેરાઈ, સૂરજ આથમ્યો ને હવે સાંજ થવા આવી. બોલ ને. નહીં, પણ હવે લખીશ. હેલા, હું તો ભૂલી જ ગઈ. તું બહાર જશે ને એટલે તારા હાટે એક ભેટ લાવીશું. ભેટ? તને ભેટ આપવાની એ ખબર પડે છે? હા તો વળી, લેતો હોય તો લેને મેડમ. પેન હારી છે. કેટલામ લીધી? ભેટની કિંમત ન પૂછાય. સરસ. હાલ તને એક ગિફ્ટ આપી દઉં. હા, હું લઈશું. બોલ ને. નિરાંત રાત તને જ આપીશ. ગઝલ લઈશું. સિંધન બોલ ને. એક શરત. હું જાઉં પછી જ વાંચજે. કેમ? એવું હું લખ્યું છે? હાલ મારી બસ આવી. રસ્તામાં કઈ આચર કુચર ન ખાતો ને પૈસા હાચવીને રાખજે ને અજાણ્યા માણસથી સેજતો રહેજે ને રજા મળે તો કોક દી પાછો આવજે. માથું મૂકીને તારા ખોળામાં આંખો બંધ કરીને સૂઈ ગયો. આંગળીઓ ફરી તારી મારા વાળમાં, આખા શરીરનો થાક ઉતરી ગયો. શબ્દો સાંભળી તારા ગીતના, શબ્દો સાંભળી તારા ગીતના રોમ રોમ રોમાંચિત થઈ ગયો. શરદ પૂનમની હતી એ રાત, શરદ પૂનમની હતી એ રાત, અને હું તારામાં ખોવાઈ ગયો. આંખો ખોલીને સામું જોયું તારા, પૂનમનો ચાંદ દેખાઈ ગયો. સામું જોઈ મીઠું મધુર હસ્યા. સમય ગઝલમાં બદલાઈ ગયો.